हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच इन क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ 15 वर्षनी बेबी माटे टॉप बनावानी छूं। तो चालो आपणे कटिंग करिए। तो आपणे शोल्डर 11 इंच है, तो आपणे 11 ना अर्धो करवाना छे। तो आपणे अहींथी 5.5 इंचे निशान करवानुं छे। 11 ना अर्धा 5.5 थाय छे, तो આપણે અહીંથી 5.5 નિશાન કરશું અને જે બાયનો ગાળો હોય છે તે 5.5 ઉતારવાનો છે આટલો। તો આપણે આવી રીતે સીધી લાઈન ડ્રો કરી લેશું અને આ જે છાતીનો ભાગ છે તે 28 છે, તો 28નો આપણે ચોથો ભાગ કાઢવાનો છે। તો આપણે ચોથો ભાગ 7 ઇંચ આવે છે, તો આપણે અહીંથી 7 इंचे निशान करी लेशुं अने आपणे फिटिंगनुं 1.5 इंच काढवानुं छे। तो अहींथी 1.5 इंचे निशान करशुं अने अहींथी सीधी लाइन ड्रो करी लेशुं। पछी अहींथी सिम्पल आपणे राउंड शेप आपी देवानो छे, जोई शको छो आ रीते। अने हवे आपणे कमरनुं माप लेवानुं छे। कमरनो भाग आपणे अहींया नीचे आवशे अने आ पेटनो भाग छे, तो आपणे अहींथी 5 इंचे निशान करवानुं छे। तो अहींथी 5 इंचे निशान करशुं। तो कमरनो भाग आपणे 26 आवे छे, तो 26नो चौथो भाग काढवानो छे। तो आपणे अहींथी 6.5 इंचे निशान करवानुं छे आ रीते। अने कमरनो भाग 28 छे, ते अहींथी 5 इंच नीचे अने अहींथी आपणे 28 ना अर्धा करवाना छे। चौथो भाग लेवानो छे, ते 7 इंच आवे छे, तो आपणे अहींथी 7 इंचे निशान करशुं अने अहींथी पण आपणे 1.5 इंच काढवानुं छे सिलाईनुं अने अहींथी पण 1.5 इंच सिलाईनुं काढवानुं छे। एटले आ भाग आपणे आवी रीते आवशे अने आ सिलाईनो भाग छे, आटલું આપણે સિલાઈમાં જશે। અને કુર્તીની લંબાઈ આપણે 33 ઇંચ છે, તો 33 ઇંચે આપણે અહીંયા નિશાન કરી લેશું। આપણે નીચેનો ભાગ આ છે એટલો જ રાખવાનો છે પહોળાઈમાં। જે નીચેની સાળ આવી છે તેની પહોળાઈ આપણે 10.5 इंच છે, તો 10.5 इंच રાખશું। અને કટનું નિશાન આપણે અહીંથી લગાવવાનું છે। તો આપણે અહીંથી કટનું નિશાન લગાવશું। જે આ બહારનો સિલાઈનો ભાગ છે ત્યાંથી આપણે આવી રીતે લઈ લેવાનું છે, આવી રીતે લેવાનો છે। અને આ આપણે કટનો ભાગ છે તે અહીંયા કટનું નિશાન લગાવશું। હવે આપણે તેને કટિંગ કરી લેશું। આ આપણે કટનું નિશાન છે ત્યાં આપણે આવી રીતે કટ લગાવી દઈશું। કપ આપણે 1/2 ઇંચમાં કટનું નિશાન કરવાનું છે અને અહીંથી કટ લગાવવાના છે।
હવે આપણે બાયનું કટિંગ કરશું. તેને પણ આપણે 4 ફોલ્ડ કરી લીધું છે પહેલેથી જ. બાયની લંબાઈ આપણે 12 ઇંચ આવે છે, તો 1 ઇંચ આપણે સિલાઈમાં જશે, એટલે 13 ઇંચે આપણે અહીંયા નિશાન કરવાનું છે. તો આપણે અહીંથી 13 ઇંચે નિશાન કરશું. અને બાયનો નીચેનો ફિટિંગનો ભાગ 4 ઇંચે આવે છે, તો આપણે અહીંયા 1 ઇંચ એક્સ્ટ્રા કાઢવાનું છે, તો 5 ઇંચે નિશાન કરશું. જે 8 ઇંચ આવે છે નીચે ફિટિંગનો ભાગ, એનો આપણે બીજો ભાગ કાઢવાનો છે, તો આપણે અહીંયા 8 ઇંચે નિશાન કરશું. અને સિલાઈમાં જશે તે માટે 1 ઇંચ એક્સ્ટ્રા કાઢશું આ રીતે. અને અહીંથી જે સાઈડનો ભાગ છે તે આવી રીતે આપણે ક્રોસમાં લેવાનો છે. અને 10 ઇંચે નિશાન કરશું આપણે અહીંયા. ઉપર આપણે અહીંયા 13 ઇંચ આવે છે, તો અહીંથી આપણે 3 ઇંચનો ગેપ રાખવાનો હોય છે, તો આપણે અહીંથી 10 ઇંચે નિશાન કરશું. અને જે આ ભાગ છે તે 1.5 ઇંચ આપણે સીધો લેશું આવી રીતે. અને પછી અહીંથી ધીમે ધીમે આપણે ઉપર આવી રીતે લઈ લેવાનો છે. જોઈ શકો છો આ રીતે નિશાન કરવાનું છે. હવે આપણે પહેલાં કટ કરી લઈશું. તો આપણે આ બાયનું કટિંગ આવી રીતે કર્યું છે. અને આ વચ્ચેનો ભાગ છે તે આવી રીતે કટનું નિશાન લગાવી લેશું. અને હવે આ ભાગને આપણે ખુલ્લો કરી નાખશું. અને જે આ બેક સાઈડ છે અને આ ફ્રન્ટ સાઈડ છે, બેક સાઈડ ઉપર ભાગ આવી રીતે આવે અને ફ્રન્ટ સાઈડમાં આપણે નીચે આવી રીતે આકાર લેવાનો છે. તો આપણે ડ્રો કરી લેશું એ રીતનો. આગળનો ભાગ છે અને બીજો પાછળનો ભાગ છે, તો આપણે આવી રીતે ડ્રો કરશું. અને હવે તેને આપણે કટિંગ કરી લેશું. જોઈ શકો છો આ રીતે આપણે આગળનો ભાગ કટ કરવાનો છે. તો આપણે આ 15 વર્ષની બેબી માટે કુર્તી કટિંગ કરી છે. અને નેક્સ્ટ વિડીયોમાં પેન્ટ કેવી રીતે કટિંગ કરવું એ હું તમને શીખવાડીશ. તમે મારી ચેનલમાં હજી નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.